હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 11મી ફેબ્રુઆરીના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું છે સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. શરૂ કરશું આજનો વિડીયો 11મી ફેબ્રુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. તાજેતરમાં કયા રાજ્યના એનસીસી છે એણે રિપબ્લિક ડે કેમ્પ 2022 છે એમાં પ્રતિષ્ઠિત પ્રધાનમંત્રી બેનર છે જીતેલું છે? તો રિપબ્લિક ડે ની અંદર છે ઘણી બધી માહિતી હોય છે. આપણે ધીમે ધીમે કરીને બધી કવર કરશું, અને ક્યાંથી ક્વેશ્ચન આવી જાય એમાં કોઈ પણ પ્રકારનું કંઈ કહી જ ના શકાય. તો એટલા માટે થઈને આપણે ધીમે ધીમે થઈને રિપબ્લિક ડેના જે ઇમ્પોર્ટન્ટ અગત્યના પોઈન્ટ છે એને આપણે ધીમે ધીમે કવર કરીએ છીએ. જેમ કે મેં તમને ગઈકાલે આખો ગુજરાતનો જે થીમ હતો ઝાંખીનો રિપબ્લિક ડેના અવસર ઉપર, તો એ થીમ વિશે થોડીક સ્ટોરી કીધેલી હતી. બરાબર, એ પહેલાથી મેં આપણે રાફેલ ઉડાવનાર સૌથી પહેલા મહિલાની વાત કરેલી હતી, શિવાંગી સિંહ. બરાબર, તો આવી રીતે થોડા થોડા અગત્યના પોઈન્ટ છે આપણે ધીમે ધીમે કવર કરતા રહીશું, તો આપણને એક સાથે લોડ નહીં પડે. તો અહીંયા છે એનસીસી રિપબ્લિક ડે કેમ્પ છે. બરાબર, એમાં રિપબ્લિક ડે કેમ્પની અંદર છે એમાં કયા એનસીસી છે, કયા રાજ્યનું એનસીસી છે જેણે પ્રધાનમંત્રી બેનર જીતેલું છે? ક્વેશ્ચન એવો છે. તો મહારાષ્ટ્રનું એનસીસી છે જેણે પ્રધાનમંત્રી બેનરનો પુરસ્કાર મેળવેલો છે. બરાબર, રિપબ્લિક ડેના અવસર ઉપર. અહીંયા તમને એનસીસી નું પૂરું નામ પૂછી શકે પરીક્ષાની અંદર. કોઈ સંસ્થા ચર્ચામાં હોય, બરાબર, તો એનું પૂરું નામ પણ પૂછી શકે. તો એનસીસી નું પૂરું નામ છે નેશનલ કેડેટ ક્રોપ્સ. આ માહિતી જીકેના સંદર્ભમાં પણ ઉપયોગી છે. અને એનસીસીની સ્થાપના 16 એપ્રિલ 1948માં થયેલી છે. હાલમાં એના ડાયરેક્ટર જનરલ ગુરબીરપાલ સિંઘ છે. ગુરબીરપાલ સિંઘ. હાલમાં જ ગુજરાતની આઈપીએલ ટીમનું ઉદ્ઘાટન કરવામાં આવેલું. આને શું નામ આપેલું છે? તો ગુજરાતની ટીમની આઈપીએલ છે આ વખતે 15મી આઈપીએલ રમાઈ છે. એમાં 2 નવી ટીમ ઉમેરાઈ છે. કઈ કઈ? એક તો આપણા ગુજરાતની અને બીજી લખનૌની. લખનૌની ટીમને નામ આપેલું લખનૌ સુપર જાયન્ટ, અને ગુજરાતની ટીમને નામ આપેલું છે ગુજરાત ટાઇટન્સ. તો ગુજરાત ટાઇટન્સ આ વખતે પહેલી વખત આઈપીએલ ની અંદર રમશે. આઈપીએલ નું 15મું સંસ્કરણ છે. અચ્છા, આના કેપ્ટન કોણ છે ગુજરાત ટાઇટન્સના? ગુજરાત ટાઇટનના કેપ્ટન છે હાર્દિક પંડ્યા. બરાબર, મારા જ નામ ઉપર છે તો આરામથી યાદ રહી જશે. બરાબર ને? તો હાર્દિક પંડ્યા છે એ ગુજરાતની ટીમના કેપ્ટન છે. અને આ વખતે 15મું સંસ્કરણ છે. બાકી 2 નવી ટીમ ઉમેરાઈ ગુજરાતમાં. આ બધી વાત આપણે કરી લીધી. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે કે ભારતમાં કયા મંત્રાલય દ્વારા છે સૌ પ્રથમ વખત રીઇમેજિનિંગ મ્યુઝિયમ ઇન ઇન્ડિયા નામથી એક વૈશ્વિક સમિટનું આયોજન કરવામાં આવ્યું છે? ઇન શોર્ટ, કયા મંત્રાલયે આ સમિટનું આયોજન કરેલું છે જેનું નામ છે રીઇમેજિનિંગ મ્યુઝિયમ ઇન ઇન્ડિયા? તો ભારતનું સાંસ્કૃતિક મંત્રાલયે આનું આયોજન કરેલું છે. તો ઓપ્શન બી આપણો આન્સર. આ જે સમિટ છે વૈશ્વિક સમિટ છે, વિશ્વના ઘણા દેશો આની અંદર ભાગ લેશે. અને આ સમિટ છે એનું આયોજન 2 દિવસ માટે કરવામાં આવેલું છે. ક્યારે થશે? 15 અને 16 ફેબ્રુઆરી, આજથી 4 દિવસ પછી. તો 15 અને 16 ફેબ્રુઆરી આનું આયોજન થશે. અને આનું ઉદ્ઘાટન કોણ કરશે? ઉદ્ઘાટન કરવામાં આવશે કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડી દ્વારા. અને થીમ યાદ રહે તો યાદ રાખવાની, બાકી યાદ રાખવાની જરૂર નથી. એવડી મોટી થીમ પરીક્ષામાં બી નહીં પૂછે. બરાબર, ખાલી જાણ માટે છે. આમાંથી પહેલો શબ્દ યાદ રાખી લો, આર્કિટેક્ચર એન્ડ ફંક્શનલ નીડ, તો પણ ચાલે. ક્વેશ્ચન આમાંથી કાઢવો હોય તો એવું પૂછે કે નીચેનામાંથી આ જે સમિટ છે એની થીમમાં કયા શબ્દનો સમાવેશ થયેલો નથી, કયા શબ્દનો સમાવેશ થયેલો છે? તો એવું પૂછે તો આર્કિટેક્ચર છે, ફંક્શનલ છે, મેનેજમેન્ટ છે. આવી રીતે ઘણા બધા શબ્દો આની અંદર ઉમેરેલા છે. પણ થીમ ઇન શોર્ટ ના પૂછે, આવી અઘરી થીમ ના પૂછે. ક્લાસ 3માં તો ના જ પૂછે. તાજેતરમાં કયા રાજ્યની સરકાર છે એને આઈટીઆઈટીઈએસ પોલિસી 2022 થી 27 નું ઉદ્ઘાટન કરેલું છે? આઈટીઆઈઈએસ
આ પોલિસી છે આપણા ગુજરાત રાજ્યની સરકારે હાલમાં જ લાગુ કરી છે. આનું ઉદ્ઘાટન કરેલું છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. આ પોલિસી 31 માર્ચ 2027 સુધી છે લાગુ રહેશે. તો આઈટીઆઈટીઈએસ પોલિસી 2022 થી 27 નું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યની સરકારે કરેલું છે. બરાબર. અને આ પોલિસી કુલ 5 વર્ષ માટે લાગુ રહેશે 2022 થી 27 સુધી. પોલિસી અંતર્ગત શું ખાસ છે તો કે 1 લાખ યુવાઓ માટે નવી નોકરી અથવા તો રોજગારની તકોનું સર્જન થશે. તો આ પોલિસીથી ઘણો બધો રોજગાર ઊભો થશે. બરાબર, એવું કેવું છે આપણી ગુજરાત સરકાર. ચાલો આગળ વધશું. તાજેતરમાં કયા દેશની કેન્દ્રીય રિઝર્વ બેંક એણે 2021માં સૌથી વધુ સોનું ખરીદનાર બેંક બની છે? તો કયા દેશની ઇન શોર્ટ કેન્દ્રીય રિઝર્વ બેંક છે જેણે 2021માં સૌથી વધુ સોનું ખરીદ્યું છે? બરાબર, સિંગાપોર પણ આન્સર નથી, ભારત એ નથી. આન્સર આવશે થાઈલેન્ડ. ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. થાઈલેન્ડની જે સેન્ટ્રલ રિઝર્વ બેંક છે, બરાબર, એ વિશ્વનું સૌથી વધુ સોનું ખરીદનાર બેંક બની છે. ભારતની આરબીઆઈ કેટલામા ક્રમ ઉપર છે? ભારતની આરબીઆઈ છે આમાં બીજા ક્રમ ઉપર. અને આ રિપોર્ટ કોણે જાહેર કરેલો છે? રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલ દ્વારા. બરાબર, 2021માં સોનાની ખરીદી અંગે રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. અગાઉ પણ આપણે વાત થઈ હતી. મેં તમને ત્યારે પણ કીધું જીપીએસસી માટે તો આ બહુ અગત્યનું છે. અને ગૌણ સેવા માટે પણ અહીંથી ક્વેશ્ચન આવી શકે ક્લાસ 3માં. પીએસઆઈ કોન્સ્ટેબલ વાળા પણ અહીંયા ફોકસ કરી શકે છે, ખાસ કરીને પીએસઆઈ વાળા. બરાબર. અને બાકી ભારત છે વિશ્વમાં સૌથી વધુ સોનું ધરાવતા દેશોમાં. અહીં ખરીદીની વાત ન થતી, સોનાના સ્ટોરેજની વાત થાય છે. સૌથી વધુ સોનું ધરાવનાર દેશોમાં ભારતનું સ્થાન વિશ્વમાં 9મું છે. બરાબર, તો આ પણ ખાસ યાદ રાખજો. ઓકે, બાકી અગાઉ મેં તમને વાત કરી હતી કે ભારત છે વિશ્વનું કુલ સોનાનું ખરીદી છે 2021ની વાત કરું છું. 2021માં વિશ્વની કુલ સોનાની ખરીદી છે, એમાં ભારત તો 5મા ભાગનું સોનું એટલે કે 20% સોનું તો માત્ર ભારતે ખરીદેલું છે. બરાબર, તો આ ખાસ યાદ રાખજો. હાલમાં જ છે ઇન્ટરનેશનલ ડે ઓફ વુમન એન્ડ ગર્લ ઇન સાયન્સ. આ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે? તો ઇન્ટરનેશનલ ડે ઓફ વુમન એન્ડ ગર્લ ઇન સાયન્સ, આની ઉજવણી 11મી ફેબ્રુઆરી એટલે કે આજે કરવામાં આવે છે. તો હાલમાં જ ઇન્ટરનેશનલ ડે ઓફ વુમન એન્ડ ગર્લ ઇન સાયન્સ એ 11 ફેબ્રુઆરી 2022ના રોજ ઉજવાયો. આ દિવસની ઉજવણી કોણ કરે છે? સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને આ દિવસની સૌથી પહેલી વખત ઉજવણી થઈ હતી 2016માં. કોઈ પણ દિવસોવાળા ક્વેશ્ચન હોય એમાંથી 3 ટોપિકમાંથી ક્વેશ્ચન આવે. એક તો સૌથી પહેલો ક્યારે ઉજવાયો, કોના દ્વારા ઉજવાય છે, થીમ, અને ક્યારે ઉજવાય છે. બરાબર, કઈ તારીખે. આ 3 થી 4 પોઈન્ટ છે જેમાંથી આ દિવસોવાળા ક્વેશ્ચનમાંથી ક્વેશ્ચન આવી શકે. તો થીમ યાદ રાખીશું. થીમ શું છે આની? ઇક્વિટી, ડાયવર્સિટી એન્ડ ઇન્ક્લુઝન, વોટર યુનિટ્સ યુએસ. તો આ વખતની થીમ છે, તો એ પણ યાદ રાખીશું, અગત્યની છે. ચાલો હવે ચર્ચા કરશું આજના ક્વિક ન્યૂઝમાં. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ છે આર્થિક સર્વેક્ષણ 2021 મુજબ છે ભારતનો જીડીપી નાણાકીય વર્ષ 2022-23 માટે કેટલો રહેશે? નાણાકીય વર્ષ 2022-23 માટે રહેશે એવું અનુમાન છે ભારતનું જીડીપી 8 થી 8.5% વચ્ચે રહેશે. આવું કેવું છે આર્થિક સર્વેક્ષણ 2021નું. બરાબર. અને હાલમાં જ આપણા મુખ્ય આર્થિક સલાહકાર કોણ બન્યું? વી અનંત નાગેશ્વરન. વી એ નાગેશ્વરન અથવા તો વી અનંત નાગેશ્વરન, એવી રીતે પણ યાદ રાખી શકો. એ એટલે કે અનંત. હાલમાં જ પાવરથોન 2022નું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવેલું? તો આપણા પાવર મંત્રી, ઉર્જા મંત્રી આર.કે. સિંઘ, એમણે આનું ઉદ્ઘાટન કરેલું છે પાવરથોન 2022નું. ઇનસેટ 4બી આને ડીકમિશન કરવામાં આવેલો ઈસરોનો સેટેલાઇટ છે. આ કેવા પ્રકારનો સેટેલાઇટ હતો? તો ઇનસેટ 4બી હાલમાં ડીકમિશન થઈ ગયો, સેવાનિવૃત્ત થઈ ગયો. આ કમ્યુનિકેશન સેટેલાઇટ હતો. બાકી ઈસરોના નવા ચેરમેન હમણાં જ બન્યા છે. કોણ છે? એસ સોમનાથ. હવે કે શિવાન નથી, ખાસ ધ્યાન રાખજો. એસ સોમનાથ છે.
બરાબર. હાલમાં જ સ્વચ્છતા અભિયાન માટે બોલિવૂડ અભિનેતા અક્ષય કુમાર એમને કયા રાજ્યના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવે છે? ઇન શોર્ટ, કયા રાજ્યના સ્વચ્છતા અભિયાન માટે બ્રાન્ડ એમ્બેસેડર બન્યા? ઉત્તરાખંડના. હાલમાં જ પ્રવીણ કુમાર સુબોધીનું નિધન થયું. તેમણે મહાભારતની અંદર કયું પાત્ર ભજવેલું? તો એમણે મહાભારતની અંદર છે ભીમનું પાત્ર ભજવેલું હતું. તો આ પણ ખાસ યાદ રાખશું. બરાબર. અને બાકી યાદ હોય, હાલમાં જ લતા મંગેશકર પ્રસિદ્ધ ગાયિકાનું નિધન થઈ ગયું છે. તો એ પણ યાદ રાખીશું. હા, એમના વિશે એક પોઈન્ટ મારે કહેવો રહી ગયો, કયા રાજ્યમાંથી હતો તો કયા જિલ્લામાંથી છે, એમનો જન્મ ક્યાં થયેલો હતો. ઇન શોર્ટ, કયા શહેરમાં એમનો જન્મ થયેલો હતો? એમનો જન્મ થયેલો હતો ઇન્દોરમાં. ક્વેશ્ચન પૂછી શકે કયા રાજ્યમાં જન્મ થયેલો હતો અથવા તો કયા શહેરમાં. ઇન્દોર ખાતે એમનો જન્મ થયેલો હતો લતા મંગેશકર. બરાબર. અને બાકી એક નટુ કાકા છે, નટુ કાકાનું પાત્ર ભજવતા હતા. બરાબર. ઘનશ્યામ કેવું કંઈક નામ હતું, એમનું પણ નિધન થયેલું હતું હાલમાં જ. આ બધા પ્રસિદ્ધ કલાકારો છે, એમને યાદ રાખવા પડે, અહીંથી ક્વેશ્ચન આવી શકે. બાકી એક રાવણનું પાત્ર ભજવતા હતા, એમનું પણ હાલમાં જ નિધન થયું છે. તો એમનું નામ પણ મને યાદ નથી, પણ જો યાદ હોય તો કોમેન્ટમાં કોમેન્ટ કરવાનો પ્રયત્ન કરજો, એમનું નામ શું હતું. માજી વસુંધરા કેમ્પેન, આ માટે કયા રાજ્યની સરકાર છે એને યુએનઈપી સાથે કરાર કર્યા છે? યુએનઈપીનું પૂરું નામ શું થાય? યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ. ને આ માટે મહારાષ્ટ્રની સરકારે યુએનઈપી સાથે કરાર કરેલા છે. માજી વસુંધરાનો અર્થ શું થાય? માજી એટલે કે મારી, વસુંધરા એટલે કે પૃથ્વી, મારી પૃથ્વી. હાલમાં જ છે નાસા દ્વારા જાહેર કરવામાં આવેલ માહિતી પ્રમાણે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે કયા વર્ષ સુધીમાં સેવાનિવૃત્ત થઈ જશે? તો ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે 2031 સુધીમાં સેવાનિવૃત્ત થઈ જશે. બરાબર. બાકી આપણો કરંટ અફેરની પીડીએફ તમારે પરચેસ કરવી હોય તો અંતિમ 6 મહિનાની પીડીએફ છે તમે પરચેસ કરી શકો છો માત્ર ને માત્ર 149 રૂપીસમાં. ડિસ્ક્રિપ્શનની અંદર, વેબસાઇટની અંદર જઈને તમે આ લિંક છે એને એક્સેસ કરી શકો છો અને આપણી કરંટ અફેરની પીડીએફ છે પરચેસ કરી શકો છો. જુલાઈ 2021થી લઈને જાન્યુઆરી 2022 સુધીના કરંટ અફેર તમને આપવામાં આવશે. બરાબર. તો પરચેસ કરવી હોય તો કરી શકો છો. અને ઓફર છે 28 તારીખ સુધી વેલિડ રહેશે, 28 ફેબ્રુઆરી સુધી. બાકી છેલ્લા 1 વર્ષની પીડીએફ જોઈતી હોય બીજા 50 રૂપિયા વધારાના પે કરી દો. 199 રૂપિયામાં તમને છેલ્લા 1 વર્ષની પીડીએફ મળી જશે. આમાં પણ જાન્યુઆરી 2022નો અંક આવી જશે. બરાબર. તો જાન્યુઆરી 2022 સુધીની પીડીએફ માત્ર 199 રૂપિયામાં તમને મળી જશે. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.